ઓફિસમાંથી નશીલી સિરપ ઝડપાઈ। લાતી પ્લોટમાં આવેલી ટ્રાન્સપોર્ટની ઓફિસમાં પોલીસે કાર્યવાહી કરી। આ નશીલી સિરપની 10,000 બોટલનો જથ્થો જપ્ત કરી લેવાયો છે। અંદાજિત ₹20 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો છે। ટ્રાન્સપોર્ટ ઓફિસના કર્મચારીની અટકાયતની પણ શક્યતા છે। રાજકોટથી નશીલી સિરપ મંગાવી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે। એ ડિવિઝન પોલીસે એનડીપીએસ હેઠળ ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ શરૂ કરી દેવાઈ છે। અગત્યના સમાચાર મોરબીથી મળી રહ્યા છે કે જ્યાં ટ્રાન્સપોર્ટની એક ઓફિસમાંથી નશીલી સિરપનો જથ્થો જપ્ત કરાયો છે। વિગતો એવી મળી રહી છે કે મોરબીના લાતી પ્લોટ વિસ્તારમાં એક ટ્રાન્સપોર્ટની ઓફિસ આવેલી છે। ત્યાંથી 10,000 જેટલી નશીલી સિરપનો જે બોટલનો જથ્થો હતો તે જપ્ત કરાયો છે। આ કિંમત અંદાજે 20 લાખ જેટલી થાય છે। અને હવે